જેને ભાવનગરમાં બટેટા અને ગાંઠિયાના જન્મદાતા તરીકે પણ ઓળખવામાં આવે છે. હું આવ્યો છું ભગવતી ગાંઠિયા બટેટામાં અને ભાવનગરમાં સૌથી બેસ્ટ બટેટા લાગ્યા હોય ને આ જગ્યાએ. આ જે ગાંઠિયા છે એને કે અંગૂઠા ગાંઠિયા કહીએ આપણે. અંગૂઠા ગાંઠિયા, અંગૂઠિયા વણેલા. અને બટેટામાં મેં જોયું કે બધી જગ્યાએ ઓલા પીસ કરેલા હોય, તમારે ત્યાં આખા બટેટા છે. આખા હકીકતમાં બટેટા માણસો ભૂંગળા હારે ખાય, પણ અહીંયા અલગ જ સિસ્ટમ છે અમારે ગાંઠિયાના બટેટા. સાચી વાત. મેં કોઈ દિવસના ગાંઠિયા બટેટા ટ્રાય નથી કર્યા. ભાવનગરમાં આવીને જ બધું ચાલુ થયું. આ ક્લોઝઅપ નજીકથી જોજો. આ જે છે ને આ વણાટની જે કંઈ બી છે એ મોનોપોલી છે. હું પોતે કહીશ કે અત્યાર સુધીમાં ભાવનગરમાં સૌથી જબરજસ્ત બટેટા મને ભાવ્યા હોય ને તો આ જગ્યાએ. આપણે આ ત્રીજી વાર અત્યારે ભાવનગરમાં વિડીયો શૂટ કરીએ છીએ, પણ આ વખતે જે જગ્યાએ આ બટેટા ખાધા છે ને ભાઈ, લાજવાબ, ખરેખર જબરજસ્ત હો. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે ભાવનગર સિટીમાં. અને આજે સવારનો પહેલો વિડીયો હું શૂટ કરું છું ગાંઠિયા બટેટાનો, જેને ભાવનગરમાં બટેટા અને ગાંઠિયાના જન્મદાતા તરીકે પણ ઓળખવામાં આવે છે. હું આવ્યો છું ભગવતી ગાંઠિયા બટેટામાં અને અહીંના જે બટેટા છે ને સાહેબ, આ હું ખાઈને અત્યારે તમને કહું છું શું જબરજસ્ત ટેસ્ટ છે. અત્યાર સુધીમાં લગભગ મારો અનુભવ, હું પર્સનલી મને ભાવનગરમાં સૌથી બેસ્ટ બટેટા લાગ્યા હોય ને આ જગ્યાએ. ભાઈ આ કઈ જગ્યા કહેવાય ગોપાલભાઈ? આ ઉદ્યોગના નાકે કહેવાય. અને આમ સાચીનગર માધવ કોમ્પ્લેક્સ વિશ્વકર્મા સર્કલની એક્ઝેક્ટ સામે. કેટલા વર્ષ જૂની આ જગ્યા છે? આ છે 35 વર્ષ જૂની છે. 35 વર્ષ જૂની છે. અને તમને અહીંયા સૌથી વધારે શું મજા આવે? અહીંયા અમે ખાસ બટેટા ખાવા આવ્યા. ખાસ બટેટા ખાવા. ગાંઠિયા તો સાઈડમાં મેકવા લાવી, ક્યારેક કોક વારે હોય તો એને તીખું ન લાગે છે. ઓકે, અમે તો બટેટા ખાવા જ આવી. ઓકે. આ બાજુ છે ને બધા લોકો નાસ્તો કરે છે. સવારના 6:30-7 ચાલુ થઈ જાય. 6:30-7 ચાલુ. અને બપોર 1 વાગ્યા સુધી જોઈ છે. અને આજે નસીબ સારા છે કે ઓછી ભીડ છે, નકર તો અહીંયા ભીડ લાગી હોય છે. અને ગજબ ટેસ્ટ છે. પેલા હવે અંદર જાય, ઓનર જોડે વાત કરીએ ને કેવી રીતે બને છે એ તમને બતાવીને પછી ટેસ્ટ કરીને આગળ જણાવીએ. ચાલો શરૂ કરીએ. ભાઈ અજયભાઈ લગભગ છેલ્લા 35 વર્ષથી અહીંયા ગાંઠિયા બટેટાનો બિઝનેસ કરે છે. અને મને એવું જાણવામાં આવ્યું છે કે સૌથી પહેલાં બટેટા ગાંઠિયાની શરૂઆત કરવાવાળા તમારા ફાધર? મારા ફાધર કિશોરભાઈ રોકડા. ઓકે. શરૂઆત કેવી રીતે થઈ હતી? નાની એવી કેબિનમાં. નાની એવી કેબિનમાંથી ચાલુ કર્યું. ધીમે ધીમે અત્યારે આ પહોંચી જાય. આ જે કેબિન છે એ નવી થઈ ગઈ છે. નવી થઈ ગઈ. નગર પહેલાં એક જૂનું એક સેટઅપ હતું કેબિન નાનકડું. ઓકે. અને આ જે ગાંઠિયા છે એને કે અંગૂઠા ગાંઠિયા કહીએ આપણે? અંગૂઠા ગાંઠિયા, અંગૂઠિયા વણેલા. અને બટેટામાં મેં જોયું કે બધી જગ્યાએ ઓલા પીસ કરેલા હોય, તમારે ત્યાં આખા બટેટા છે. આખા. હવે ટેસ્ટ તો મેં હજી કર્યા નથી, પણ મસાલો હોય તમારો થોડોક આમ મને અલગ દેખાય છે. ગ્રેવી આખી અલગ જ છે. કોઈ પણ ગમેલી મહેનત કરે તો આ વસ્તુ ન બને. મોનોપોલી થઈ વસ્તુ. ભાવનગરમાં સૌ પ્રથમ વાર આ વસ્તુ બજારમાં મૂકનાર, અમે લાવનાર ગાંઠિયા બટેટા, ભગવતી ગાંઠિયા બટેટા. અને નામ પણ અમે નહોતું રાખ્યું, નામ વગર જ દુકાન ચાલુ કરી હતી. પાછળ અહીંયા ભગવતી ટ્રાવેલ્સની ઓફિસ હતી અમારે, એમાંથી ગ્રાહકે ભગવતી ગાંઠિયાવાળા કરી નાખ્યું નામ. ઓકે. ગ્રાહકે જ નામ આપેલું છે. નામ વગરથી જ હાલતું. ને આ વસ્તુ કોઈને ખબર નહોતી રહેતી, પણ ગ્રાહકને અમે સિસ્ટમથી આપ્યું આવી રીતના ડીશ બનાવીને. એટલે ગ્રાહકને ચાહના વધી ગઈ એમાં. ઓકે. એટલે એ કંઈક ડીશ અલગ બનાવતા હશો ગાંઠિયા ને બટેટા. અને પછી એ રીતના બધા એક્સેપ્ટ કર્યું કે આ રીતના ખવાય. હા. હકીકતમાં બટેટા માણસો ભૂંગળા હારે ખાય, પણ અહીંયા અલગ જ સિસ્ટમ છે અમારે ગાંઠિયાના બટેટા. સાચી વાત. મેં કોઈ દિવસના ગાંઠિયા બટેટા ટ્રાય નથી કર્યા. ભાવનગરમાં આવીને જ બધું ચાલુ થયું. આ એક્ઝેક્ટ કોઈને આવવું હોય લોકેશન શું કહેવાય? ભાવનગર વિશ્વકર્મા સર્કલ, માધવ કોમ્પ્લેક્સ, ઉદ્યોગના નાકે. ઓકે. અને બીજી કોઈ બ્રાન્ચ છે આપણી? ના, એક જ છે આપણી.
ભગવતી ગાંઠિયા એક જ, ભગવતી બીજી એક જ. કોઈ બ્રાન્ચ હા. નથી ને આપણી? ના ના. ઓકે. હવે અંદર છે ને ગાંઠિયા બટેટા એ બધું બને છે ને, એ આપણે આગળ તમને બતાવીએ અને પછી ટેસ્ટ કરીએ. નિલેશભાઈ અત્યારે ગાંઠિયા બનાવે છે. કયા વણેલા? ફાફડાનું ચલણ છે કે નહીં? હે ને? ફાફડા માંગે ખરી, હા, પણ આપણે બનાવતા નથી. ફક્ત વણેલા જ. ફક્ત વણેલા છે. ટાઈમિંગ શું હોય આપણો? સવારે 7 વાગે તૈયાર થાય, બપોરે 1:30 વાગ્યા સુધી. પછી સાંજે હોય? ના, સાંજે નહીં. ઓકે. પ્રખ્યાત આપણા બટેટા અને ગાંઠિયા ને? હા, મેન ગાંઠિયા બટેટા. ગાંઠિયા બટેટા કન્ટિન્યુ જો તમે પાર્સલ ગાંઠિયા થાય જ રાખે છે. અને આ જો ધીરે ધીરે હવે અહીંયા આ ક્લોઝઅપ નજીકથી જોજો. આ જે છે ને હાથ વણાટની જ આ જે કંઈ બી છે એ મોનોપોલી છે. આમાં તો કોથમીર આવી ગઈ. ભાઈ ભાઈ ફૂલ ગરમ ગરમ છે. આ શું છે? ગ્રેવી છે. એકચ્યુઅલમાં મેં એક બટેટું ને ગાંઠિયો ખાઈ લીધો છે. ઇન્સ્ટાગ્રામ ઉપર @__ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે, એના ઉપર રીલ મૂકવા માટે. જે લોકો હજી સુધી ફોલો ન કરતા હોય તેમાં ડાયરેક્ટ ફોલો કરી શકે છે. અને આ બટેટાની એક બટેટાની કિંમત છે 5 રૂપિયા અને ગાંઠિયાના છે 40 રૂપિયાના 100 ગ્રામ. સમોસાના એક પીસના 10 રૂપિયા છે. એવી જ રીતના 20 રૂપિયાના 100 ગ્રામ ખમણ છે. અને ખરેખર મેં તો એક બટેટું ટેસ્ટે કરી લીધું છે. જબરજસ્ત ટેસ્ટ છે. આ તમને નજીકથી બતાવું. ગોપાલભાઈ લ્યો. અને આ જે ગ્રેવી છે ને, આનો કમાલ જબરજસ્ત છે. જે લોકો આવે ને એમ કે રસો પહેલાં વધારે નાખજો. હું પોતે કહીશ કે અત્યાર સુધીમાં ભાવનગરમાં સૌથી જબરજસ્ત બટેટા મને ભાવ્યા હોય ને એ આ જગ્યાએ. આપણે આ ત્રીજી વાર અત્યારે ભાવનગરમાં વિડીયો શૂટ કરીએ છીએ, પણ આ વખતે જે જગ્યાએ આ બટેટા ખાધા છે ને ભાઈ, લાજવાબ. ખરેખર જબરજસ્ત હો. આ છે ને બટેટાની અંદર છે ને ફ્લેવર આખી બેસી ગઈ છે. આમ સ્મોકી જેવું જરાક ટેસ્ટ લાગે. આમ છે ને બટેટા તમને કોરા કોરા ન લાગે. ગ્રેવી અંદર સુધી બધે ફ્લેવર એની આવી ગઈ છે. અને થોડુંક સ્પાઇસી છે. જે સ્પાઇસી ન ખાઈ શકતા હોય ને સાવ, એના કામનું તો નથી જ, પણ મીડિયમ ખાઈ શકતા હોય ને એ ખાઈ શકે. અને જબરજસ્ત ફ્લેવર છે. ચટપટો તીખો એનો ટેસ્ટ આવે છે. આ બટેટો છે ને લોફર બટેટો વાપરે છે. તો એ બટેટો એ હોય તમને આમ કણીદાર જ લાગે, ગળ્યો ને એવું ન લાગે. આ કોમ્બિનેશન ભાવનગરમાં શરૂ કરવા વાળા ભાઈ પોતે, ગાંઠિયા અને બટેટા. લોકો ચટણી હારે ગાંઠિયા આ રીતે લઈને ખાય છે. આ ભાઈ અહીંની ત્રીજી પેઢી છે. શું નામ સાહેબ તમારું? ધાર્મિક. રૂપડા ધાર્મિક. ઓકે. તમે કેટલા વર્ષથી અહીંયા બેસવા માંડ્યા છો? મારે ત્યાં 8 વર્ષ જેવું. હા. હવે નવી પેઢી બધું સંભાળવાનું ચાલુ કર્યું. થેન્ક યુ સાહેબ, થેન્ક યુ. હવે છે ને આ સિસ્ટમ અહીંયા કહી દઉં. અહીંયા પપૈયાનો સંભારો ને બધું મળે છે. મરચાઈ મસ્ત તીખા છે. આ રૂટીન જે લોકો બધા પસંદ કરતા હોય, ગાંઠિયા, સંભારો, મરચા, જલેબી. ગાંઠિયા છે ને બધા ફૂલ જાડી સાઈઝ છે. અને આને ફાટેલા ગયા. પરફેક્ટ ફાટે બોઇલ થાય ને ત્યારે આ રીતે આંકા પડે. ફાટે, ગાંઠિયો ફાટે. અને બહુ મસ્ત બન્યા છે, સોફ્ટ છે. અને પાછળ છે ને ટેબલ છે, ત્યાં બધા લોકો ખાય છે. હજી આપણે વહેલા છીએ. હા, બહુ વહેલા છે. સેજ મોડા હોય ને તે ગળદી ફૂલ હોય એમ. અને શરૂઆતમાં ગળદી ફૂલ. હા, બાકી ધીમે ધીમે પછી ગરાગી રહેતી ઓછી હોય. અમારે બપોર થાય ને 1 વાગ્યા લગીને આ લોકોને ચાલુ રહે એમ. રવિવારે અત્યારે આવ્યા હોય ને આનંદભાઈ તો જગ્યા ન મળે એમ. હા ભાઈ મને હમણાં વાત કરતા હતા કે રવિવારનો ટાઈમ હોય ને ત્યારે અહીંયા એવી જે ચોકી જોઈએ ને એવી 4-5 ચોકીના બટેટા જોઈએ. અને અહીંયા કે લાઈન લાગી ગઈ હોય. સવારના તો ઘણા એવા હજી કસ્ટમર છે કે આ લોકોનું ઓપન ન થયું હોય ને એ પહેલાં વેઇટ કરતા હોય કે ભાઈ ક્યારે ખુલે છે. પણ જબરજસ્ત
આટલા બટેટા નગર મેં ખાધા ન હોય એટલા તો ખાઈ ગયો હું. અત્યારે વિડીયો ચાલુ છે ત્યાં મજા આવી ગઈ. હું એમ કહીશ કે ભાવનગરમાં આવો ને તો 100% એકવાર આ રીતના અહીંયા ગાંઠિયા અને બટેટા જરૂરથી ટ્રાય કરજો. એમના સમોસા છે. સરસ છે. ઉપરનું ફળ એકદમ ખસતું છે. હવે સાચું કહું ને, જે આનો કરંટ આવ્યો છે ને પછી બધું તીખું લાગે. અને હવે અમે નાસ્તાની મજા માણીએ છીએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો બધું શેર કરી દેજો. અને 100% હું એમ કહીશ કે ભાવનગરમાં આવો ને તો આ જગ્યાએ બટેટા ખાધા વિના જાતા નહીં, નકર મિસ કરશો તમે. અને વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.